वंदना वंदना मेरे ग्रंथ गुरु ने वंदना प्रकाशक कहन गुरु में करूं हो वंदना मुक्ति मार्ग प्रकाशक कहन गुरु में वंदना पुरुषार्थ ना प्रेरक मूर्ति भगवती नाथ में वंदना पुरुषार्थ ना प्रेरक मूर्ति भगवती माते ने वंदना सकल कर्म ना क्षय ना अर्थे भाव करूं हो परम तीर्थंकर प्रभु श्री महावीर स्वामी ना चरणों में नतमस्तके प्रणाम करिए सर्व क्षेत्रना सर्व कालना अरिहंत भगवंतो सिद्ध भगवंतो साधु भगवंतो उपाध्याय भगवंतो ने नमस्कार करीने सर्व मंगल में प्रथम मंगल श्री नवकार महामंत्र नु स्मरण करियो सर्वे स्नेहीजनों आप्तजनों मित्रजनों ने अमारा सादर जय जिनेन्द्र जय जिनेन्द्र। अपने सौने मन परम आदरणीय मुरब्बी श्री रमेश भाई कामदारना आत्माना श्रेयार्थे आ भक्तिनु आयोजन थयु छे। कवि लखे छे के जीवननु पुष्प विलायने खरी पड़े छे पाखड़ी आपणे आपणा सर्व जाता भळी धूळमां ज्यां अनेको नीचे धूळ भळी आठ दायकानुं दीर्घ जीवन जीवी दीकरियो जमायो अने एमना संतानोने मबलक प्रेम आपी परम पूज्य रमेश मासा जेमणे प्रभु महावीरना चरणे आनंद सुखने प्राप्त कर्यु छे ए दिवंगत आत्माने आपणे भक्तिमय चीर शांति अर्पण करिए प्रभुनी पासे दयानी याचना करिए प्रार्थना करिए के एमनो पुनीत आत्मा ज्यां पण होय त्यां परम परम शांतिने पामे।
स्वर थी ईश्वर सुधीनी यात्रा ने अपने प्रार्थना कहीए छे। आत्मा ने परमात्मा सुधी लई जाए एटले प्रार्थना। आवी भक्तिमय रजूआत करी रह्या छे श्रीमती रूपा संजय डगली अने श्री विलास भाई। करुणाधारी कृपाळु गुरुदेवशीने स्मरण करीने एटलू ज कहीए के आ दुर्लभ मनुष्यपणू पामीने जे विषयोमां रमे छे તે રાખને માટે રત્નને બાળે છે। માટે જ કહ્યું છે ને કે રજકણ તારા રખડશે જેમ રજળતી રેત, નર્તન પછી પામીશ ક્યાં ચેત ચેત નર ચેત। સુંદર મજાનો જે મનુષ્યનો અવતાર મળ્યો છે એ કોને ખબર ક્યારે મળે પાછો જન્મ માનવ તણો, માટે પ્રભુને ભજી લે હજી એ સમય છે ઘણો। અવસર તરી જવાનો અવસર તરી જવાનો ફરીને નહીં મળે, અવતા માનવીનો ફરીને નહીં મળે। અવસર તરી જવાનો અવસર તરી જવાનો ફરીને નહીં મળે, અવતા માનવીનો ફરીને નહીં મળે, અવતાર માનવીનો ફરીને નહીં મળે। મોંઘો માનવ ભવ મળ્યો એ જવાના દેશો, મોંઘો માનવ ભવ મળ્યો એ જવાના દેશો, કરશું કાલે ધર્મ નિધાન એવો કદીના કહેશો, કરશું કાલે ધર્મ નિધાન એવો કદીના કહેશો, આંખો મિચાઈ જાશે આંખો મિચાઈ જાશે, રૂઢ અવસર સરી જશે, અવતાર માનવીનો ફરીને નહીં મળે, અવતાર માનવીનો ફરીને નહીં મળે। મહાભાગે ગુરુ કહાન મળ્યા તીર્થંકર સમયો, મહાભાગે ગુરુ કહાન મળ્યા તીર્થંકર
थयो सयो करुणा मूर्ति मातृ पावन थयो सयो गुरु मातनो सहारो गुरु मातनो सहारो परिने नहीं मरे अब तार मान वीनो करने नहीं मरे अवसर तरी जवानो अवसर तरी जवानो परिने नहीं मरे सड़गी रहो संसार ना संताप मा तू आप जे शांति भरी निंद्रा मने छेल्ली घड़ी जेम कोई मनुष्य बहुमूल्य चंदन ने अग्नि माटे बाड़े छे तेम अज्ञानी जीव विषयोनी वांछा मा निर्वाण नु कारण जे मनुष्य भव तेनो नाश करे छे पूज्य गुरुदेव श्री ना वचनामृत मा पण आवे छे के अमूल्य जीवन नी छेल्ली घड़ी आवे ए पहला ज शुद्धात्मानु शरण करीने नीच आत्मा कल्याण करी ले सुंदर मजानो मनुष्य भव मळ्यो छे नवकार जेवो महामंत्र मळ्यो छे तो कहान गुरु तने जगाड़े छे अने मुक्ति नो पंथ बतावे छे Thank you.
कवि लखे छे के क्यारे कोई ओछू नथी आपतू, हमेशा अपनी अपेक्षाओ ज कंईक वधारे होय छे। अवर्तमान विषम काल में सत्य धर्मनी वात काने पड़वी अत्यंत अत्यंत दुर्लभ छे। एवा काल में पूज्य कहान गुरुदेव श्रीए निज अनुभव वाणी द्वारा पोतानी निज अनुपम ज्ञान शक्ति द्वारा सत्य धर्म ने प्रकाशित करीने साराए मुमुक्षु समाज पर वर्णनातीत अनंत अनंत उपकार कर्यो छे, जेनु वाणी द्वारा वर्णन करवु अशक्य छे। परम पूज्य गुरुदेव श्री तमे मन मुकीने वरस्या, तमे मूषण धारे वरस्या, तो अमे तो जन्म जन्म ना तरस्या, जन्म जन्म ना तरस्या। सुखमानी ने गुरु अमे पुण्य महर खाया, शुभ मां सुखमानी ने गुरु अमे पुण्य महर खाया, भान भूली ने भ्रमणा थी अमे भव सागर मां भटकाया। तमे सूरज थईने करुणा धारे बरस्या बे भव भव ना प्यासा, सागर मां नैया मारी हालक डोलक थाए, भव सागर मां नैया मारी हालक डोलक थाए, मार्ग दिसे ना दिशा धुंधली सुझे ना कोई उपाय, मारग दिसेना दिशा धुंधली सुझे ना कोई उपाय। जी
रस पान करावी माला मालज की जिन वाणी रस पान करावी माला मालज की अपार महिमावंत परम पूज्य कहान गुरुदेव जगत मां छे तू महान कहे छे ने गुरु बिन मिले न ज्ञान गुरु बिन मिटे न दोष गुरु बिन मिले न सत्को गुरु बिन जीवन में कुछ भी नहीं है। धर्मनी आराधना करी वृद्धि करी पूर्णता करवाथी मोक्ष थाय छे भगवान थवाय छे सिद्ध दशा प्राप्त थाय छे कर्म रहित अशरीरी दशा प्रगट थता शाश्वत सुखनी प्राप्ति थाई छे अने एटले ज कह्युं छे के अशरीरी सिद्ध भगवान आदर्श तुम्ही मेरे शरीरी सिद्ध
સંસારના વિશ્વવૃક્ષને ક્ષણ માત્રમાં ક્ષય કરાવનાર, મહાસુખ સાગરનો સમ્યક માર્ગ પ્રાપ્ત કરાવનાર, અતુલ મહિમાના ધારી પરમ ઉપકારી શ્રી ગુરુદેવના ચરણ કમળમાં પરમ ભક્તિથી નમસ્કાર, વારંવાર નમસ્કાર. ગુરુવર, મને તો બસ તમારું શરણ જોઈએ છે, તમારા ચરણ જોઈએ છે, તમારી સેવા કરવા મળે એ જ મારે માટે તો મોક્ષના મેવા છે. ગુરુવર, આપના આશીષ ચાહું છું, આપના ચરણમાં રહેવા માંગુ છું, બસ તમારું શરણ એ જ મારું જીવન. મારી ગુરુ તારે જ શરણે છું.
रक्षा करो मारी गुरु तारे ज शरणे छो। रक्षा करो मारी गुरु तारे ज शरणे छो। रक्षा करो मारी गुरु तारे ज शरणे। જીવનનું સત્ય તત્વ અને સત્વ શેમાં વણાયેલું છે એ ગુરુ મહાત્માઓ આવીને સમજાવી જાય છે. કહે છે કે પ્રીતના પોયણા હોય ને ત્યાં અર્પણ આકરું ન લાગે, અને જ્યાં સ્નેહના સોદા કર્યા હોય ત્યાં સમર્પણ રાકડું ન લાગે. એકવાર જીવનનું સુકાન ગુરુના હાથમાં સોંપ્યું હોય ને પછી આપણા જીવનના માલિક ગુરુજી, આપણે ફક્ત એના ટ્રસ્ટી. ગુરુ માંગે ત્યારે આ જીવન સોંપી દેવાનું. આ ભ્રમણાભર્યું જીવન જે આપણે જીવી રહ્યા છે એ ભ્રમણા દૂર કરે છે પરમ પૂજ્ય કહાન ગુરુદેવશ્રી, જેમની કરુણાનો કોઈ પાર નથી. પરમ પૂજ્ય રમેશ માસા કે જે હંમેશા કહાન ગુરુ અને ભગવતી માતને ચરણે જ્યારે પણ ત્યાં સોનગઢમાં પ્રસંગ હોય ત્યારે ગમે તેવી નાદુરસ્ત તબિયત હોય છતાંય માસીને લઈને જ્યોતિબેનને લઈને ત્યાં પહોંચી જ જતા. દાદર મંદિર હોય કે પછી સોનગઢનું મંદિર હોય કે પછી કોઈ પણ એવો પ્રસંગ હોય, હંમેશા ગુરુદેવના ચરણોમાં એમનું જીવન સમર્પિત હતું. કહ્યું છે ને કે કરુણાધારી ગુરુવાલા, તારી કરુણાનો કોઈ પાર નથી, પાર નથી.
શ્રીમદ રાજચંદ્ર કૃપાળુ દેવના શબ્દો છે કે લક્ષ્મી અને અધિકાર વધતા શું વધ્યું તે તો કહો, શું કુટુંબ કે પરિવારથી વધવાપણું એ નહીં ગ્રહો, કંઈ કેટલાય સંચિત થયેલા શુભ કર્મના ફળ સ્વરૂપે અમૂલ્ય એવો મનુષ્યનો ભવ મળ્યો છે, તો એ ભવ એડે નથી જવા દેવાનો, એને સત્કર્મો કરીને ઉજળો કરવાનો છે. કૃપાળુ દેવના ચરણોમાં નતમસ્તકે પ્રણામ કરી અને આ સુંદર મજાના શબ્દો સાંભળીએ. બહુ પુણ્ય કેરા પુંજ થી શુભ દે
ते प्राप्त करवा वचन कौन सत्य के बलवान निर्दोष नरनो कथन मानो तेग जेड़े સુખનું સ્વરૂપ કેવું છે? સંસારના સર્વ જીવો સુખને જ ઈચ્છે છે, દુઃખ તો કોઈને ગમતું નથી. માટે સર્વ જીવો દુઃખોથી મુક્ત થવાને ઈચ્છે છે, પરંતુ મિથ્યાત્વ રૂપી અજ્ઞાન હોવાના કારણે, જીવને સાચા સુખની અને દુઃખની સમજણ ન હોવાના કારણે, દુઃખ મટાડવાના મિથ્યા પ્રયત્નોમાં અણમોલ એવો આ માનવ ભવ ગુમાવી બેસે છે. અને ત્યારે જ ભક્ત હૃદયમાંથી આ શબ્દો સરી પડે છે કે થાક્યો છું આ દુઃખ માર્ગથી, મારે સુખના માર્ગે ચડવું છે. ચાર ગતિના જન્મારામાં મારે નથી અથડાવું હવે, ચાર ગતિના જન્મારામાં મારે નથી અથડાવું હવે. પરિભ્રમણથી થાકી ગયા મારે પંચમ ગતિમાં જાવું છે, અભાવ કરી મિથ્યાત્વનો મારી મુક્તિ પંથે વિચરવો છે. અભાવ કરી મિથ્યાત્વનો
मारे मुक्ति पंथे विचरवो छे। दर्शन मोहन भटकावे मने विभाव भावे रजड़ावे छे। दर्शन मोहन भटकावे मने विभाव भावे रजड़ावे छे। समकित धारण करी ने हमें शुद्ध आत्म स्वरूपे झुलवो छे। अभाव करी मिथ्यात्वनो मन मुक्ति पंथे विचरवो छे। अभाव करी मिथ्यात्वनो मन मुक्ति पंथे विचरवो छे। थाक्यो छो दुख मारग थी मारे सुखना मार्गे चढ़वो छे। अभव करी मिथ्यात्वनो मर मुक्ति पंथे विचरवो छे। अभव करी मिथ्यात्वनो मर मुक्ति पंथे विचरवो छे। मार मुक्ति पंथे विचरवो छे। मार मुक्ति पंथे परम पूज्य गुरुदेव श्रीना अपार उपकारनु वर्णन करता करता परम पूज्य भगवती माता फरमावे छे। अहो देव शास्त्र गुरु मंगल छे, उपकारी छे। आपने तो देव शास्त्र गुरुनु दासत्व जोईए छे। पूज्य गुरुदेव थी तो मुक्तिनो मार्ग मळ्यो छे। तेवो श्रीए चारे बाजूथी मुक्तिनो मार्ग प्रकाश्यो छे। ए गुरुदेवनो અપાર અપાર ઉપકાર છે, તે ઉપકાર કેમ ભૂલાય। તેમના ચરણ કમળમાં ભક્તિ અને એમનું દાસત્વ નિરંતર હો। વૈરાગ્ય મૂર્તિ શાંત મુદ્રા જ્ઞાનનો અવતાર તું, ઓ દેવના દેવેન્દ્રવાલા ગુણ તમારા શું કહું શું કહું। Thank you.
विद्युत लक्ष्मी प्रभुता જે કહાન ગુરુદેવ શ્રીના વચનામૃતમાં પણ આવે છે કે રાજા રાણા છત્રપતિ હાથીને કે અવસાર મરના સબકો એક દિન અપને અપને વાર અને એટલા માટે જ અનંત અનંત ઉપકારી કહાન ગુરુદેવશ્રી તથા પૂજ્ય ભગવતી ચંપા માતાએ કરુણાપૂર્વક બતાવેલ સત્ય મોક્ષ માર્ગ પર ચાલવાનો ઉદ્યમ કર અને તેના જ રંગમાં રંગાઈ જા. गुरु कहान ना गुरु कहान ना सत्संग मा भाली मात ना सत्संग मा रंगाई जाने रंग मा तू रंगाई जाने भली मात ना सत्संग मा रंगाई जाने रंग मा तू रंगाई जाने रंग जा
आज आपणे परम पूज्य वडील श्री રમેશભાઈ કામદારના આત્મશ્રેયાર્થે આ પ્રાર્થના યોજી છે. ભક્તિ સંગીત અહીંયાથી રજૂ કરી રહ્યા છે અને હવે તેમના ભત્રીજા મુરબ્બી શ્રી પંકજભાઈ કામદાર અહીંયાથી પોતાની લાગણી, પોતાના શબ્દો અહીંયાથી વ્યક્ત કરશે. આજે આપણે સૌ શ્રી રમેશભાઈ પુરુષોત્તમદાસ કામદારને ભાવાંજલિ આપવા માટે ભેગા થયા છીએ. તેમણે તેમના જીવનમાં ઘણા શુભ કાર્યો તેમજ માનવ સેવાના કાર્યો પણ કર્યા છે. શુભ કાર્યોમાં તેમણે પોતે વોલેન્ટિયર તરીકે જ્યારે પૂજ્ય ગુરુદેવ શ્રી મુંબઈ પધારતા હતા આઝાદ મેદાન ક્રોસ મેદાનમાં, ત્યારે 15-15 દિવસ મહિનો જે જરૂરિયાતો પ્રતિષ્ઠાના પ્રસંગે તેમણે પોતે વોલેન્ટિયર તરીકે સેવા આપતી હતી. તેઓ જ્યારે અંદાજિત 37-40 વર્ષની ઉંમરના હતા ત્યારે તેમને સૌથી મોટી સમાજ તરફથી એક જવાબદારી સોંપવામાં આવી. પૂજ્ય ગુરુદેવશ્રીનું આ ભરતક્ષેત્રથી પ્રયાણ થયું ત્યારે તેમના પાર્થિવ દેહને મુંબઈ નીલાંબરથી તેમને સોનગઢ સુધી બાય રોડ લઈ જવાના હતા ને રસ્તે જે બી તકલીફ આવે તે બધી તકલીફ તેનામાં ક્ષમતા હોવાથી, દૂર કરવાની ક્ષમતા હોવાથી તેમને આ જવાબદારી સોંપવામાં આવી અને તેમણે તે જવાબદારી નિર્વિઘ્ને પાર પાડી હતી. તેવી જ રીતે જ્યારે જે કાર્ય માટે તેમને કાર્ય સોંપવામાં આવે ત્યારે તે બધી રીતના પોતાની કુશળતાથી તે કામ પાર પાડતા હતા. દાદર મંદિરમાં પણ તેમણે કાર્તિક વિધિના ભાવિ તીર્થંકર બિરાજમાન કર્યા હતા. તેમણે હૈદરાબાદ મંદિરમાં શિલાન્યાસ વિધિનો લાભ લીધો હતો, જે પૂજ્ય સદગુરુદેવ શ્રી કાનજી સ્વામીના પ્રભાવના યોગમાં જે નિર્માણ થનાર મંદિર માટે એટલે લગભગ અંદાજિત 1988 એટલાથી 32 વર્ષ પહેલાં, અને ત્યારબાદ તે ત્યારે તેમણે કીધું હતું કે હું પ્રતિષ્ઠા વખતે અંદાજિત 500 માણસ લઈને આવીશ. તે જ પ્રમાણે તેણે બધા મુમુક્ષુને પ્રોત્સાહિત કરી અને મુંબઈથી 500 માણસ હૈદરાબાદ પ્રતિષ્ઠામાં લઈ ગયા હતા અને ત્યાં પણ તેમણે ભગવાન બિરાજમાનનો લાભ લીધો હતો. તેવી રીતના જ્યાં જ્યાં મલાડ ઘાટકોપરમાં જ્યાં પૂજ્ય ગુરુદેવ શ્રી કાનજી સ્વામીના સ્ટેચ્યુ બિરાજમાન કરવાના હતા ત્યાં ક્યાંક ભરાવાના નકરા ભરાવાનો લાભ અથવા બિરાજમાન કરવાનો લાભ લેતા હતા. તેમજ ઘણા પ્રસંગોએ જ્યારે જે અનુકૂળતા પ્રમાણે ત્યાં તેમનું યોગદાન હંમેશા આપતા રહેતા હતા. આ રીતના અને એમણે ઘણા વર્ષોથી પૂજ્ય ગુરુદેવશ્રીના ફોટાવાળી બોલપેન જ્યારે જે સમાજમાં પ્રસંગ હોય ત્યારે પોતે પૂજ્ય ગુરુદેવની પ્રભાવના વધે તે હેતુથી આપણા મુમુક્ષુમાં અન્ય ધર્મી બધાને તેની બોલપેનો બનાવી અને બધાને ભેટ આપતા હતા અને લોકોમાં ઉત્સાહ વધારતા. પૂજ્ય ગુરુદેવશ્રીની 100મી જન્મજયંતિ વખતે પ્રવચન મંડપમાં કાનગુરુ પ્રભાવના દર્શનનો તેમણે લાભ લીધો હતો. પૂજ્ય બેનશ્રીના હસ્તે તે ઉદ્ઘાટન કરેલ હતું, તેમજ જ્યારે તેનો ફરી વખત 125મી જન્મજયંતિએ ઉદ્ઘાટન કરવાનો પ્રસંગ આવ્યો ત્યારે તેમણે તે પણ લાભ લીધો હતો. અને એ પ્રસંગે જ્યારે તેઓ સોનગઢમાં હોય તો તે પ્રસંગે પ્રભાવના કરી અને તેઓ પ્રભાવના કરી અને લોકોને આ પ્રસંગે ખાસ હાજર રહે તેવી ભાવના વ્યક્ત કરતા હતા.
બોટાદ મહાજન પાંજરાપોળના કમિટી સભ્ય તરીકે તેમજ તેનો જે ફંડફાળો ભેગો કરવાનો હોય મુંબઈમાંથી ત્યારે તે દરેકનો પુન્ટે કરી તેના માટે ફંડફાળો તેમજ પોતાનો વ્યક્તિગત ફાળો પણ આપતા હતા. તેવી રીતના વિદ્યા ભારતીના ઉપપ્રમુખ તરીકે અને ત્યાં પણ તેમણે એક ક્લાસરૂમ ભેટ આપેલ હતા. તેમજ વડોદરિયા હોસ્પિટલ બોટાદમાં ત્યાં પણ તેમનું યોગદાન હતું અને મહિલા મંડળ માટે આર્થિક ગૃહ ઉદ્યોગ જે મહિલા મંડળ માટે છે તેમાં જે હોલ નિર્માણ હતું તે પણ હોલ નિર્માણમાં તેમણે સહયોગ આપ્યો હતો. આ રીતના તેમણે બોટાદ પ્રજામંડળ અને બોટાદ પ્રજામંડળના ઉપપ્રમુખ તરીકે તેમજ બોટાદ મંડળના પ્રજામંડળના પ્રમુખ તરીકે 6 વર્ષ સુધી તેમણે તેમની સેવા આપી હતી. તે ઉપરાંત તેમણે દાદર મંદિરમાં જ્યારે જ્યારે પ્રભાવનાના કામ થાય ત્યારે તેઓ હંમેશા તત્પર રહેતા. તેમણે કમિટી તરીકે તેમજ ઉપપ્રમુખ તરીકે સેવા આપી હતી. તેમજ જ્યારે જ્યારે પ્રવચનકાર કે કોઈ પણ મંડળ તરફથી મુમુક્ષુ આવતા તેને ખૂબ જ આવકારથી આવકાર આપતા અને તેની ઉતરવાની વ્યવસ્થા જમાડવાની વગેરે બધી વ્યવસ્થા કરતા હતા અને જેમ પોતાથી બની શકે તે રીતના હંમેશા લોકોને પણ પ્રેરણારૂપ બનતા રહેતા. આ બધા માનવ સેવાના અને પ્રભાવનાના કામો તેમણે ઘણા જીવનમાં કર્યા. આપણે એવી ભાવના ભાવીએ કે હવે પોતાના હિતને અર્થે સાચા દેવગુરુ શાસ્ત્રના માર્ગે ચાલી અને પોતાની સાધના પૂર્ણ કરે. એ તદુપરાંત એમના બધા કુટુંબીજનો જ્યોતિબેન કામદાર તથા સર્વ કુટુંબીજનો તેમણે જે જીવનમાં પ્રભાવનાના કામ કર્યા છે તેઓ તેમાં સતત પ્રવૃત્ત રહેશે અને તેમની ખામી કોઈને નહીં વર્તાય અને જરૂરથી તેઓ પણ પોતાનું આત્મહિત કરી સાચા દેવગુરુ શાસ્ત્રના માર્ગે ચાલી ને પોતાનું આત્મહિત કરશે. અને હવે રમેશ માસાની દીકરીઓ દીપા અને મોના બધી બહેનો અને જમાઈઓ તરફથી શ્રદ્ધાંજલિ પિતાશ્રીને આપશે. જય વિજેન્દ્ર. અમારા પરમ પૂજ્ય પિતાશ્રી રમેશભાઈ કામદારની ભાવાંજલિની સભામાં આપણે સૌ ભેગા થયા છે. અમે પાંચે બહેનો, અમારા જમાઈઓ અને અમારા બાળકો તરફથી અમે બે શબ્દ કહેવા માંગુ છું. વતન પ્રેમી પ્રેમની વાલક અને સમગ્ર કુટુંબની કાળજી એટલે મારા પપ્પા. તેમની સાથેના અનેક સંસ્મરણો છે. શું કહું અને શું ના કહું એવું થાય છે. તેમનું વ્યક્તિત્વ નાળિયેર જેવું હતું. બહારથી સ્ટ્રિક્ટ અને અંદરથી કોમળ. મંદિર, કુટુંબ અને અમારા માટે પ્રેમના એક આગામી સૂઝ અને સમજણથી કામ કરતા. મારી જરૂર પડે ત્યાં કહેજો આ શબ્દ તેમના હોઠ ઉપર રહેતા. પપ્પા ધાર્મિક પ્રવૃત્તિ કરવાના સદાય અભિલાષી હતા અને અમારામાં પણ એવા સંસ્કાર આવે એ ભાવથી એઓએ અમને સોનગઢ તથા દાદર મંદિર નજીક રહેવાનો આગ્રહ રાખ્યો હતો, જેનું ફળ સ્વરૂપે અમને ધર્મની ઊંડી શ્રદ્ધા આપી અને અમારા બાળકોને પણ એ સંસ્કાર મળે એના માટે ઉત્તમ નિમિત્ત બન્યા. આ ઉપકારથી અમે એમને અમારા હૃદયથી શત શત કોટી કોટી વંદન કરીએ છીએ અને તેમનો આત્મા જ્યાં છે ત્યાંથી ત્વરાથી મોક્ષ ગતિની પ્રાપ્તિ કરે એવી પ્રભુને અમારી હૃદયપૂર્વક પ્રાર્થના છે. પપ્પાને માટે દરેક જગ્યાએથી જુદા જુદા મેસેજ આવ્યા છે. સોનગઢ ટ્રસ્ટ મંદિર
ટ્રસ્ટ, દાદર મંદિર ટ્રસ્ટ, હૈદરાબાદ મંદિર ટ્રસ્ટ, બોટાદ પ્રજામંડળ તથા જૈન સોશિયલ ગ્રુપ, સર્વ સ્વજન, મુમુક્ષુ, પાડોશી, મિત્રો, હિતેશુના ફોન, વોટ્સએપ તથા વ્યક્તિગત શોક સંદેશ આવેલ છે. તે માટે કામદાર પરિવાર અને શાહ પરિવાર સદાય ઋણી છે અને અમારા તરફથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો ક્ષમા કરજો. તે મત સંબંધી સર્વને નિશામી ઉગ્રમ જય જય. જેની કાયા પ્રશમ જરતી સૌમે આનંદ આપે, જેની આંખો અભિવરસતી ચિત્ત સંતાપ ટાળે, જેની વાણી અમૃત જરતી આત્મનો બોધ આપે, એવા ગુરુનું દર્શન રૂડું મુક્તિનો પંથ કાપે, મુક્તિનો પંથ કાપે. અહો અહો શ્રી સદે ગુરુ કરુણા સિંધુ અપાર, આપામર પર પ્રભુ કરો અહો અહો ઉપકાર. અહો અહો શ્રી સદે ગુરુ કરુણા સિંધુ અપાર, આપામર પર પ્રભુ કરો અહો અહો ઉપકાર. જીવન અને મૃત્યુ બંને પારિભાષિક શબ્દો છે. મટે છે દેહ માટીમાં,
મળે છે દેહ માટીમાં માનવીના નામ જીવે છે, મટે છે માનવી પોતે માનવીના કામ જીવે છે. પ્રભુના ચરણોમાં જે જાય છે તે પોતાના ગુણોનો અખંડ દીવડો પ્રગટાવીને જાય છે. 8 દાયકાનું દીર્ઘ જીવન જીવી કુટુંબીજનો તથા સ્વજનોને મબલક પ્રેમ આપીને પરમ પૂજ્ય વડીલ શ્રી રમેશચંદ્ર કામદાર પરમાત્માના ચરણોમાં ચાલ્યા ગયા છે. એકત્રિત થયેલા સૌ કોઈને નમ્ર વિનંતી છે, બે હાથ જોડી આંખ મીચીને પરમાત્મા પાસે એટલી જ પ્રાર્થના કરીએ કે એમનો દિવ્ય આત્મા જ્યાં પણ હોય ત્યાં પરમ પરમ શાંતિને પામે. આ અભ્યર્થના આપણે સૌ સાથે મળીને કરીએ. હે નાથ જોડી હાથ પાય પ્રેમથી સહુ લાગીએ, શરણ મળે સાચું તમારું હે હૃદયથી માગીએ. જે જીવ આપ પાસે શરણમાં અપનાવજો, પરમાત્મા હે આત્મા શાંતિ સાચી આપજો. હરિ કર્મના યોગે કરી જે કુળમાં હે અબ કરે ત્યાં પૂર્ણ પ્રેમે ઓ પ્રભુજી આપની ભક્તિ કરે. લખ 84 ના લક્ષમાં લઈ આપજો, પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. સ્વર્ગના આશા પૂરે સેવી નથી, દેહ દુર્લભ માનવીનો ભક્તિ કરવા ભાવતી. સાચું બતાવી રૂપ શ્રી મહાવીર હૃદય સ્થાપજો, પરમાત્મા એ આત્મા શાંતિ સાચી. પરમાત્મા એ આત્માને પરમ શાંતિ આપજો, પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. સદગત પરમ પૂજ્ય વડીલ શ્રી રમેશભાઈના પુનિત આત્માને પ્રભુ શેષ કર્મોથી મુક્ત કરી મોક્ષનું અનંત સ્થાન આપે એ જ પ્રાર્થના. હવે અહીંયાથી ક્ષમાપનાનો પાઠ હું વાંચું છું. હે ભગવાન, હું બહુ ભૂલી ગયો, મેં તમારા અમૂલ્ય વચનને લક્ષમાં લીધા નહીં, તમારા કહેલા અનુપમ તત્વનો મેં વિચાર કર્યો નહીં, તમારા પ્રણીત કરેલા ઉત્તમ શીલને સેવ્યું નહીં, તમારા કહેલા દયા શાંતિ ક્ષમા અને પવિત્રતા મેં ઓળખ્યા નહીં. હે ભગવન, હું ભૂલ્યો આથડ્યો રજડ્યો અને અનંત સંસારની વિટમણામાં પડ્યો છું. હું પાપી છું, હું બહુ મદોન્મત્ત અને કર્મરસથી કરીને મલિન છું. હે પરમાત્મા, તમારા કહેલા તત્વ વિના મારો મોક્ષ નથી, હું નિરંતર પ્રપંચમાં પડ્યો છું,
અજ્ઞાનથી અંધ થયો છું, મારામાં વિવેક શક્તિ નથી અને હું મૂઢ છું, હું નિરાશ્રિત છું, અનાથ છું. નિરાગી પરમાત્મા, હવે હું તમારું, તમારા ધર્મનું અને તમારા મુનિનું શરણ ગ્રહું છું. મારા અપરાધ ક્ષય થઈ હું તે સર્વ પાપથી મુક્ત થાઉં એ મારી અભિલાષા છે. આગળ કરેલા પાપોનો હું હવે પશ્ચાતાપ કરું છું. જેમ જેમ હું સૂક્ષ્મ વિચારથી ઊંડો ઉતરું છું, તેમ તેમ તમારા તત્વના ચમત્કારો મારા સ્વરૂપનો પ્રકાશ કરે છે. તમે નિરાગી, નિર્વિકારી, સચ્ચિદાનંદ સ્વરૂપ, સહજાનંદી, અનંત જ્ઞાની, અનંતદર્શી અને ત્રૈલોક્ય પ્રકાશક છો. હું માત્ર મારા હિતને અર્થે તમારી સાક્ષીએ ક્ષમા ચાહું છું. એક પળ પણ તમારા કહેલા તત્વની શંકા ન થાય, તમારા કહેલા રસ્તામાં અહોરાત્ર હું રહું એ જ મારી આકાંક્ષા અને ભક્તિ થાઓ. હે સર્વજ્ઞ ભગવાન, તમને હું વિશેષ શું કહું, તમારાથી કંઈ અજાણ્યું નથી, માત્ર પશ્ચાતાપથી હું કર્મજન્ય પાપની ક્ષમા ઈચ્છું છું. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આજે આપણે પરમ પૂજ્ય વડીલ શ્રી રમેશભાઈ કામદારના આત્મશ્રેયાર્થે આ ભક્તિ સંગીતનું આયોજન કર્યું. શ્રીમતી જ્યોતિબેન કામદારના પતિ અને પાંચેય દીકરીઓ જમાઈઓ એમના સંતાનોના લાડકવાયા પિતાશ્રી જે અનંતની યાત્રાએ ઉપડી ગયા છે એમના ચરણોમાં ભાવવંદના આપણે કરી, વિતરાગની વાણી વિરુદ્ધ અમારાથી કંઈ પણ બોલાઈ ગયું હોય, કંઈ પણ ગવાઈ ગયું હોય તો મિચ્છામી દુકડમ, ત્રિવિધે ત્રિવિધે મિચ્છામી દુકડમ. સમગ્ર પરિવાર, બંને પરિવાર આજે આભારની લાગણી વ્યક્ત કરે છે. જે કોઈ પણ આ યુટ્યુબ પર કે ઝૂમ લિંક પર જોઈ રહ્યા હોય આ ભક્તિ સંગીત, શ્રીમતી રૂપા સંજય ડગલી અને એમના તમામ સાથી કલાકારોનું પણ અહીંયા અભિવાદન કરું છું. અને શ્રી પિયુષભાઈ શેઠ જેમણે ટેકનિકલ સપોર્ટ અમને ખૂબ જ સરસ રીતે આપ્યો છે એમનો પણ હું આજે આભાર માનું છું. આ સાથે જ ભક્તિ સંગીત અહીંયા પૂરું કરીએ છીએ. સર્વે સ્નેહીજનો, મિત્રજનો, આપ્તજનો, સર્વને અમારા જય જિનેન્દ્ર, જય જિનેન્દ્ર, જય જિનેન્દ્ર.